જય સાહેબ મિત્ર, કેમ છો? મજામાં? ચલો આપણે હવે પૃષ્ઠ રસાયણની અંદર આપણે આગળ વધીએ છીએ ને. હવે પૃષ્ઠ રસાયણની અંદર આપણે શું છે કે કલનો અભ્યાસ કરીએ છીએ, કલનું વર્ગીકરણ, રાઈટ? બરાબર છે. તો કલીના વર્ગીકરણની અંદર આપણે શું અભ્યાસ કર્યો? ચલો પહેલા તો એક કોન્સેપ્ટ છે. કલીલ એક કેવી પ્રણાલી છે? યસ, વેરી ગુડ, વિસમાંગ પ્રણાલી છે. તેના મુખ્ય બે ભાગ છે, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ. માધ્યમ ધેટ મીન્સ એ દ્રાવક તરીકેનું કાર્ય કરે અને પરિક્ષેપિત કલા કલીલ કણો યાની કે દ્રાવક તરીકેનું કામ કરે છે. બરાબર છે. ચલો, કલીલ કણોનો વ્યાસ કેટલો? સરસ, વેરી ગુડ, 1 નેનોમીટરથી 1000 નેનોમીટરની વચ્ચે. ઓકે. હવે જો કલીલના પ્રકારના સંદર્ભમાં વાત કરીએ તો પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ, પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ એમની ભૌતિક અવસ્થાના આધારે આપણે કુલ 8 પ્રકાર પડ્યા. કઈ પ્રણાલીમાં ક્યારેક કલીલ જોવાના મળે? યસ, વેરી ગુડ, વાયુ. કારણ કે વાયુ છે ને એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય છે. બરાબર છે. એકબીજામાં સંપૂર્ણપણે ભળી જાય છે, એને તમે અલગ ના કરી શકો. એટલે એ સમાંગ મિશ્રણ બનાવે છે. જ્યારે કલીલ તો કેવી છે? વિસમાંગ પ્રણાલી છે. એટલે વાયુમાં ક્યારેય કલીલ જોવા મળશે નહીં. બરાબર. પછી આપણે જોયું પરિક્ષેપિત કલા યાની કે કલીલ કણો અને પરિક્ષેપણ માધ્યમ, એ બંને વચ્ચે ની પારસ્પરિક ક્રિયાના આધારે બે પ્રકાર પડ્યા છે. યસ, વેરી ગુડ. જો પરિક્ષેપિત કલા અને પરિક્ષેપણ માધ્યમ વચ્ચે જો આકર્ષણ હોય તો આપણે જલ અનુરાગી યાની કે લાયોફિલિક સોલ કહેવાય, અને જો અપાકર્ષણ હોય તો જલ વિરાગી યાની કે લાયોફોબિક સોલ કહેવાય. અને એ તફાવત બહુ જ અગત્યનો છે. લાયોફોબિક ધેટ મીન્સ જલ અનુરાગી. અનુરાગી એટલે શું છે કે દ્રવને આકર્ષે, દ્રવને સ્નેહે, દ્રવને આકર્ષવું. બરાબર છે. અને એ સહેલાઈથી સ્વાલ બનાવી શકાય, જેમ કે ગુંદર, સ્ટાર્ચ, જીલેટિન, રબર. એને યોગ્ય વિક્ષેપણ માધ્યમમાં તમે ઉમેરો તો ઇઝીલી સોલ્વ બની જાય છે. બરાબર છે. અને એ બધા સ્થાયી છે. અને માનો કે તમે ગરમ કણોને વિક્ષેપણ માધ્યમને તમે દૂર કરી અને ફરીથી પરિક્ષેપિત કલાને વિક્ષેપણ માધ્યમમાં ઉમેરી શકાય છે. યાની કે પરિવર્તનશીલ છે, સ્થાયી છે, એમાં સ્કંદન થતું નથી. એમાં કલીલ કણો ખરીને માધ્યમમાં ટકલા જ રહે, ક્યારેક પાત્રના તળિયે બેસતા નથી. સ્કંદનની પ્રોપર સરસ મજાની આપણે વાત કરી. ખબર? સ્કંદન એટલે શું? તો સ્કંદન એટલે કલીલ કણો જે છે પરિક્ષેપિત કલાના કણોને માધ્યમમાંથી છૂટા પડવું, પાથના તળિયે બેસવું અને અવક્ષેપ રૂપ બનવું. દેર આર 3 પોઈન્ટ. ઓકે. વિક્ષેપણ માધ્યમ, પરિક્ષેપણ માધ્યમના અંદર જે કલીલ કણો છે, પરિક્ષેપિત કલા કલીલ કણોનું વિક્ષેપણ માધ્યમમાંથી છૂટા પડવું, પાથના તળિયે બેસવું, અવક્ષેપ રૂપ બનવું અને સ્કંદન કહેવાય. બરાબર. શું કોન્સેપ્ટ છે? કોન્સેપ્ટ શું છે? બહુ સરસ મજાનો કોન્સેપ્ટ છો. બરાબર ને? માનો કે આ આપણી પાસે પાત્રની અંદર આ પરિક્ષેપણ માધ્યમ છે. પરિક્ષેપણ માધ્યમ છે પાણી. સપોઝ કોણ છે? પાણી. અને એની અંદર આ ગુંદરના કણો છે, એટલે કલીલ કણો છે. બરાબર. આ ગુંદરના કણો છે, ગુંદરના કણો યાની કે પરિક્ષેપિત કલા. બરાબર બેટા? પરિક્ષેપિત કલા કોન્સેપ્ટ યાર તમે જોવા જાવ તો બહુ સરસ મજાનો કોન્સેપ્ટ જો. તમને આટલી વસ્તુ ખબર પડી. આ માધ્યમ છે પાણી અને ગુંદર છે ને એ કલા છે, પરિક્ષેપિત કલા. અત્યારે શું છે? પાણીમાં ટકે અને પાણી પ્રત્યે આકર્ષણ છે. પાણી પ્રત્યે શું છે બેટા? આકર્ષણ છે. એટલે આ જલ અનુરાગી સોલ છે. બરાબર. સ્કંદન આમાં ના થાય. સ્કંદનનો મતલબ શું થાય કે ગુંદરના કણો ખરીને એ પાણીમાંથી છૂટા પડે, છૂટા પડીને તળિયે બેસી જાય. ક્યાં બેસી જાય? તળિયે બેસી જાય. અને આવી રીતે અવક્ષેપરૂપ થઈ જાય. તો આપણે આને સ્કંદન કહેવાય. તો કલીલ કણોનું માધ્યમમાંથી છૂટા પડવું, પાથના તળિયે બેસવું, અવક્ષેપ રૂપ બનવું, આને આપણે શું કહેવાય છે? સ્કંદન. યા સ્કંદન. બરાબર છે. કોન્સેપ્ટ જોરદાર છે. પણ અહીંયા લાયોફિલિક સોલ ખરી ને જળ અનુરાગી સોલ, એમાં સ્કંદન ના થાય. કારણ કે એમાં ગુંદરને પણ પાણીમાં ટકેલા છે, એટલે કલીલ અવસ્થામાં જ રહે. એટલે આવું કલીલ સ્થાયી કલીલ છે. જ્યારે જલ વિરાગીમાં કેવું છે કે જલ વિરાગી છે ને સહેલાઈથી ના બનાવી શકાય. એના માટે યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે. ધાતુના ઓક્સાઇડ. માનો કે એક સોલ બની ગયું લાયોફોબિક યાની કે જલ વિરાગી, તો એની અંદર પ્રશ્ન છે જોરદાર. કયો પ્રશ્ન છે? માન કે સોલ બની ગયું,
માનો કે સોલ્વ બની ગયું. કયું સોલ્વ? તો કે જલ વિરાગી. જલ વિરાગી એટલે કોણ છે? એમાં કઈ ગણો તો ધાતુ અથવા ધાતુ તેના ઓક્સાઇડ, ધાતુ અથવા તેના ઓક્સાઇડ. બરાબર. તો એમાં શું છે? ચલો એમાં શું છે કે આ જે ધાતુના કણો, માનો કે આપણે સોલ્વ બનાવી યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે સોલ્વ બનાવી પાણી. બરાબર. માનો કે ધાતુના કણો છે, આ સોલ્વ બની ગયું યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરીને. પછી એક વખત સોલ્વ બની જાય ને પછી તમારે આને હલાવાય નહીં કે ગરમ ના થાય કે અન્ય કોઈ વિદ્યુત વિભાજ્ય ના ઉમેરાય. તો શું થશે? માનો કે તમે આને હલાવો, તમે આને ગરમ કરો, તમે આમાં કોઈ વિદ્યુત વિભાજ્ય ઉમેરો તો સંસ્કંદન થઈ જાય. તો આ જે માધ્યમની અંદર આ જે ધાતુના કણો કરીને એ ધાતુના કણો એ માધ્યમમાંથી છૂટા પડી અને પાત્રના તળિયે એકઠા થાય છે અને અવક્ષેપરૂપ બને છે. ધેટ મીન્સ આ સ્કંદન થઈ ગયું. એટલે કે જલ વિરાગીમાં શું છે કે બહુ કાળજી રાખવી પડશે. એક વખત સોલ બની ગયા પછી, એકવાર સોલ બની ગયા પછી તમારે એને હલાવાય નહીં, ગરમ ન કરાય કે પછી એમાં કોઈ વિદ્યુત વિભાજ્ય ઉમેરાય. જો તમે એને ગરમ કરતા કે હલાવતા કે કોઈ વિદ્યુત વિભાજ્ય ઉમેરવામાં આવે, 3 કોન્સેપ્ટ છે. અને ગરમ કરતા કે હલાવતા કે ત્રીજું કોઈ વિદ્યુત વિભાજ્ય ઉમેરવામાં આવે તો સ્પંદન થઈ જશે. ધેટ મીન્સ આ સ્થાયી સોલ નથી, અપરિવર્તનીય સોલ છે, સ્થાયી પણ નથી. અને જો તમારે સ્થાયી કરવું હોય તો ત્રીજો કોઈ પદાર્થ અંદર ઉમેરવો પડે તો સ્કંદન થાય નહીં. ઓકે. પછી આપણે પરીક્ષિત કલા, એટલે કલિલ કણોના પ્રકારના આધારે કલિલના પ્રકાર. તો બહુઆણ્વીય કલિલ, વિરાટાણ્વીય કલિલ અને મિશ્ર. એમાં આ બેનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. બહુઆણ્વીય કલિલ અને વિરાટ આણ્વીય કલિલનો અભ્યાસ આપણે શું છે બેટા કરી ચૂક્યા છીએ. તો હવે આજે આપણે કોનો અભ્યાસ કરીશું? તો કે મિશ્ર. કોનો અભ્યાસ કરીશું? મિશ્ર. ધ્યાન રાખજો, હું જે મિશ્રની વાત કરું છું, મિશ્ર મોસ્ટ વેરી મોસ્ટ ટાઈમની પ્રશ્ન તમારા પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે મિશ્ર. ઓકે. ચલો પહેલા બહુઆણ્વીય કલિલની અંદર બે એક્ઝામ્પલ આપેલા, ખબર છે? યસ, વેરી ગુડ, વેરી ગુડ, વેરી ગુડ. કયા બે એક્ઝામ્પલ આપેલા? ગોલ્ડ વિલય અને બીજું સલ્ફર વિલય, એસિડ વિલય. વિરાટાણ્વીની અંદર આપણે કુદરતી પ્રોટીન છે, સ્ટાર્ચ છે, ઉત્સેચક છે, ન્યુક્લિક એસિડ છે. અને વિરાટાણ્વીની અંદર માનવ નિર્મિત તો પોલિથીન છે, પોલિસ્ટાયરીન છે, ટ્રાન્સલેશિત રબર છે. બરાબર ખ્યાલ આવી? પોલિથીન, પોલિસ્ટાયરીન, ટ્રાન્સલેશિત રબર, નાયલોન એ વિરાટાણ્વીય કલિલ છે. ઓકે. હવે મિશ્ર તમારા માટે મેઇન કોન્સેપ્ટ શું છે બેટા? મિશ્ર. ચલો મિશ્રનો આપણે અભ્યાસ કરી નાખીએ વ્યવસ્થિત. ઓકે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. મિશ્ર એને આપણે સમુચ્ચયિત કલિલ કહેવાય. સમુચ્ચયિત કલિલ કહેવાય. અથવા ત્રીજું નામ આપું છું જે તમને x માં નથી આપેલું બેટા, એને આપણે સંગુણિત કલિલ પણ કહેવાય છે. સંગુણિત કલિલ પણ કહેવાય છે. રાઈટ. ઓકે. તમને થોડો પ્રશ્ન હતો હશે કે સર જ્યારે આપણે કપડાં ધોઈએ છીએ કે કોઈ પણ સપાટી સાફ કરીએ છીએ તો એના માટે આપણે સાબુનો ઉપયોગ કરીએ છીએ, તો ડિટર્જન્ટનો ઉપયોગ આપણે કરીએ છીએ. ઓકે. દેટ મીન્સ પ્રક્ષાલકનો ઉપયોગ કરીએ છીએ. તો સારું, પાણીથી કપડાનો મેલ કેમ જતો નથી? સાબુનો ઉપયોગ કરશો તો જ તૈલી બિંદુ કે મેલ દૂર થાય છે. આવું કેમ? શા માટે આપણે સાબુ અને ડિટર્જન્ટનો જ ઉપયોગ કરીએ છીએ? તો એ તમને આ પ્રશ્ન દ્વારા સરસ મજાની ખબર પડી જશે. ઓકે. ચલો નોર્મલ છે. કેટલાક પદાર્થ હોય ને, કેટલાક પદાર્થ નીચી સાંદ્રતા એટલે ઓછી સાંદ્રતા, ઓછી સાંદ્રતા પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે વધે. પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે વધે. કેટલાક પદાર્થો, સપોઝ ચલો હું તમને મીઠુંની વાત કરું તો એ પાણીમાં તરત ઓગળી જાય છે અને એનો આયનીકરણ થઈ જાય છે. ધેટ મીન્સ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. તો આનો મતલબ શું કે પાણીમાં ઓગળી જાય, આયનીકરણ થઈ જાય. મિનિંગ શું થયું કે સાચું દ્રાવણ કહેવાય છે. જે પદાર્થને પાણીમાં ઓગાળતા તેનું આયનીકરણ થાય છે આપણે એને વિદ્યુત વિભાજ્ય કહેવાય છે. એને સેલે પાણીમાં ઓગાળો તો તેનું આયનીકરણ થશે અને પ્લસ સેલ માઇનસ આયનો બનશે અને પછી સંપૂર્ણ આયનીકરણ થશે. એટલે વિદ્યુત વિભાજ્યનો મતલબ શું થાય કે પાણીમાં આયનીકરણ,
પાણીમાં આયનીકરણ થાય એને આપણે વિદ્યુત વિભાજ્ય કહેવાય. પાણીમાં આયનીકરણ થાય આપણે વિદ્યુત વિભાજ્ય કહેવાય. પણ જો સંપૂર્ણ આયનીકરણ થાય ને તો આપણે એને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહેવાય. અને અતિ અલ્પ આયનીકરણ થાય ને તો આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય કહેવાય છે. એસિડિક એસિડને તમે પાણીમાં ઓગાળો ને તેનું અતિ અલ્પ આયનીકરણ થાય છે. એ માટે એસિડિક એસિડ છે ને નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે. જ્યારે મીઠાને તમે પાણીમાં ઓગાળશો તો સંપૂર્ણ આયનીકરણ થશે, ધેટ મીન્સ પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે અને દ્રાવ્ય થઈ જાય છે. ઓકે, સાચું દ્રાવણ કહેવાય. મતલબ સાચા દ્રાવણ તરીકે ઓળખે, સાચા દ્રાવણના કણો તરીકે ઓળખે, સાચા દ્રાવણના કણો તરીકે ઓળખે. પણ મારે શું બનાવવું છે? કલીલ બનાવવું છે. પણ જો ઊંચી સાંદ્રતા ક્રમાવે, ઊંચી સાંદ્રતા, તો ઊંચી સાંદ્રતા એ શું થશે ખબર છે? ચલો ભાઈ, આ આપણી પાસે અહીંયા કેટલાક પદાર્થો હોય તો માનો કે સાંદ્રતા ઓછી હોય ને, ઓછી, તે પ્રબળ વિદ્યુત વિભાજ્ય તરીકે ઓળખે. ધેટ મીન્સ સાચું દ્રાવણ બને. પણ જો ઊંચી સાંદ્રતા ક્રમાવે ને તો એ સમુચ્ચન રચે. આપી શું રચે? સમુચ્ચન. સમુચ્ચન ધેટ મીન્સ એકઠા થવું, ભેગા થવું, એને કહેવાય સમુચ્ચન. અત્યારે સમુચ્ચન રચે તો 144 ની તરફ લાગુ પડે છે. સારું, જો તે ભેગા થાય, કોરોના વાયરસ જે અંતે પ્રસરી રહ્યો છે. અત્યારે તો યમરાજે હમણાં તો યમરાજનું એક આવું જોક્સ આવ્યો, થાકે એટલે આવો તો ઘરે રહો, સાલા હું 3 મહિનાથી ઘેર ગયો નહીં, ચો દી લે કરું લોકોને. વિચાર જેવું શું છે ને કે તમે ઘેર રહેશો તો તમે સેફ છો, તમને કોરોના થશે નહીં, બચી શકશો. ઘરે રહેતા નહીં એટલી બધી લાશો પડી જાય છે. યમરાજ કે હું નવરો જ નહીં પડતો, ઘેર જ નહીં પહોંચ્યો 3 મહિનાથી, કે 4-5 મહિનાથી, એટલે બાકી ઘેરો કે અહીંયા શું છે? એકઠા ભેગા થાય તો વાયરસ ચેપ બધા લાગે, એટલે તો ભીડ વાળી જગ્યામાં ક્યારેય તમારે જવું નહીં. તો અહીંયા શું છે? ભીડ થવી એટલે એને સમુચ્ચન કહેવાય. તો જો તમે સાંદ્રતા વધારી દો ને તો સમુચ્ચન છે કણો. સમુચ્ચન છે એટલે કલીલ કણો બની જાય. એટલે ઊંચી સાંદ્રતાએ એ પદાર્થ કરીને એ સમુચ્ચય, પદાર્થના કણો સમુચ્ચય રચે. પદાર્થના કણો શું રચે? બધા સમુચ્ચય, સમુચ્ચયન રચે. ધેટ મીન્સ કલીલ કણોની હદમાં કહેવાય. કલીલ કણોની હદમાં કહેવાય. એટલે કે વ્યાસ, હવે એનો વ્યાસ કરે ને 1 નેનોમીટર કરતાં વધી જશે. એટલે 1 અને 1000 નેનોમીટરની વચ્ચેનો થઈ જશે. ધેટ મીન્સ કલીલ અવસ્થા પ્રાપ્ત કરશે. તો આપણે એને મિસેલ કહેવાય. શું કહેવાય? મિસેલ કહેવાય. શું કહેવાય? મિસેલ કહેવાય. હવે એમાં શું કીધું કે ઊંચી સાંદ્રતા, એટલે અમુક સાંદ્રતા સુધી મિસેલ ના રચાય. તમે અંદર સાંદ્રતા વધારો ને, ઊંચી સાંદ્રતા કરો તો જ મિસેલ રચાય. અમુક સાંદ્રતાથી ઉપરની સાંદ્રતાએ જ મિસેલ રચાશે. અમુક સાંદ્રતાથી ઉપરની સાંદ્રતા, ઊંચી સાંદ્રતાએ શું રચાય? મિસેલ રચાય. તો એ જે સાંદ્રતા કરે ને એને આપણે CMC કહેવાય. શું કહેવાય? CMC, ક્રાંતિક મિસેલ સાંદ્રતા. ક્રાંતિક મિસેલ સાંદ્રતા કહેવાય. આ એક પોઈન્ટ, રાઈટ? પછી બીજો કોઈ શું છે કે અમુક તાપમાન કરતા ઉપરના તાપમાને રચાય. અમુક તાપમાન કરતા ઉપરના તાપમાને રચાય. જેને આપણે ક્રાફ્ટ તાપમાન કહેવાય. શું કહેવાય? ક્રાફ્ટ તાપમાન. TK ટેમ્પરેચર, ક્રાફ્ટ ટેમ્પરેચર કહેવાય. ચલો આમાં એક્ઝામ્પલ છે આપણી પાસે. સાબુ અને ડિટર્જન્ટ જેવા પુષ્ટ સક્રિય પદાર્થો. સાબુ અને ડિટર્જન્ટ જેવા પુષ્ટ સક્રિય પદાર્થો કે જે મિસેલ રચે. શું રચે છે? મિસેલ રચે છે. મિસેલની એક લાક્ષણિકતા તમને કીધું, 2 પોઈન્ટ તમને કહું. મિસેલની લાક્ષણિકતા 1 અને 2. મિસેલ છે ને, મિસેલ એ જલ વિરાગી અને જલ અનુરાગી બંને ભાગ ધરાવે છે. જલ અનુરાગી અને જલ વિરાગી બંને ભાગ ધરાવે. ઓકે. અને બીજી લાક્ષણિકતા શું છે? આમાં 100 કે તેથી વધુ આયન હોય, 100 કે તેથી વધુ અણુ હોય છે. એટલે એનું જે સમુચ્ચય કેટલા અણુ રચાય છે? 100 કે તેથી વધુ અણુઓનું સમુચ્ચય રચાય. મિસેલ બની જાય.
કોન્સેપ્ટ તમારો વ્યવસ્થિત અને ક્લિયર. ઓકે, જો કેટલાક પદાર્થો શું છે, કેટલાક પદાર્થો ઓછી સાંદ્રતા હોય ને તે પ્રબળ વિદ્યુત વિભાજ્ય એટલે કે સાચા દ્રાવણના કણો તરીકે વર્તે છે, એટલે એમાં મિશ્ર કલિલ ના બને. પણ જો તમે સાંદ્રતા વધારો દો તો કણોનું સમુચ્ચન થાય. સમુચ્ચન થાય એટલે કદમાં મોટા થાય. એટલે જો પ્રબળ વિદ્યુત વિભાજ્ય એટલે જેનો વ્યાસ 1 નેનોમીટર કરતાં ઓછો હોય, 1 નેનોમીટર કરતાં વ્યાસ ઓછો તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય એટલે સાચું દ્રાવણ કહેવાય. બરાબર. પણ જો તમે સાંદ્રતા વધારી દો તો કણો ભેગા થાય એટલે સમુચ્ચન છે, એટલે મોટા થાય એટલે કલિલ કણોની હદમાં ફેરવાય, તો એને આપણે મિસેલ કહેવાય છે. મતલબ નીચી સાંદ્રતા ના બને, ઊંચી સાંદ્રતા બને. એટલે અમુક સાંદ્રતા કરતાં ઊંચી સાંદ્રતા રચાય, જેને આપણે સીએમસી ક્રાંતિક મિશ્ર સાંદ્રતા કહે છે. અને અમુક તાપમાન કરતાં ઉપરના તાપમાને રચાય છે તો આપણે એને પ્રાપ્ત તાપમાન કહીએ છીએ. તો કોણ મિશ્ર છે તો કે સાબુ અને ડિટર્જન્ટ જે અપુષ્ટ સક્રિય પદાર્થો. અને એની બે લાક્ષણિકતા જલ અનુરાગી અને જલ વિરાગી બંને ભાગો છે. એમાં કેટલા અણુનું સમુચ્ચન થાય, 100 કે તેથી વધારે અણુનું શું થાય છે, સમુચ્ચન થાય છે. બરાબર. સાબુની વાત કરું ને, સાબુ તો સાબુની સીએમ શું તમને કહી દઉં, કોની સાબુ 10 ની -4 થી 10 ની -3 મોલ પ્રતિ લિટર, મોલ પ્રતિ લિટર આટલી સીએમસી છે કોની સાબુની અંદર. 10 ની -4 10 ની -3 મોલ પ્રતિ લિટર એ સાબુની ક્રાંતિક મિશ્ર સાંદ્રતા છે. ઓકે, ચલો બેટા એટલે સુધી જો વ્યવસ્થિત 2-3 વખત લેક્ચર જોઈ લો અને તમારો મિસેલનો કોન્સેપ્ટ ક્લિયર કરી નાખો. હવે નેક્સ્ટ ટાઈમ આપણે મિસેલની ક્રિયાવિધિનો અભ્યાસ કરીશું કે મેલ દૂર કેવી રીતે થાય છે. ઓકે.